કેમ છો બધા? મજામાં જશો? તો આજની રેસીપી છે આપણે સ્પ્રાઉટ્સનું સલાડ. તો મેં અહીંયા સલાડ બનાવવા માટે ઉગાવેલો મિક્સ કઠોળ લીધો છે, સંચળ લીધું છે, મરીનો પાવડર લીધો છે, કોથમીર લીધી છે, મીઠું લીધું છે, તેલ લીધું છે, સુધારેલી કાકડી લીધી છે, સુધારેલા ટમેટા લીધા છે, દાડમ લીધું છે, સુધારેલું સફરજન લીધું છે. તો મેં અહીંયા બધા કઠોળ ધોઈને રાખ્યા છે અને આ વાટકી છે તે માપથી બધા જ કઠોળ લીધા છે. કઠોળને આપણે 8-9 કલાક સુધી પલાળીને ઢાંકીને રહેવા દેવાના છે. તો આપણે આ રીતે ઢાંકીને તેને પલાળીને એક સાઈડમાં રહેવા દેવાનું. જ્યાં આપણને થોડો ગરમાવો લાગે તે સાઈડ આપણે તેને ઢાંકીને રહેવા દેવાના છે. તો હવે આપણે કઠોળને 8-9 કલાક થઈ ગયા છે. તમે જોઈ શકો છો આપણા કઠોળ પલળી ગયા છે સરસ. હવે આપણે તેને ધોઈને ફણગાવવા માટે રહેવા દઈશું. તો આપણે આ રીતે પલાળેલા કઠોળને 4-5 પાણીએ ધોઈને ચોખ્ખા કરી દેવાના છે, એટલે આપણા કઠોળમાં વાસ ન આવે. તો આ રીતે ધોવાથી આપણા કઠોળ એકદમ ચોખ્ખા થઈ જાય છે અને ચીકણા નથી રહેતા. તો હવે આપણે બધા કઠોળને ધોઈ લીધા છે. હવે આપણે તેને ઢાંકીને 8-10 કલાક સુધી રહેવા દેવાના છે. કઠોળને આપણે ફરીથી 8-10 કલાક સુધી ઢાંકીને રહેવા દેવાના છે, એટલે આપણા કઠોળ ફણગાવેલા સરસ થઈ જાય. આપણા કઠોળને 8-10 કલાક થઈ ગયા છે. તમે જોઈ શકો છો આપણે કઠોળ સરસ ફણગાવેલા થઈ ગયા છે. હવે આપણે કઠોળને આ રીતે બાફવાના છે. તો પહેલા આપણે થોડું પાણી લોયામાં મૂકી દેવાનું. ચણામાં થોડા રાખી દેવાના. ચણાને વાર લાગે છે એટલે પાણીમાં થોડા ચણા મૂકી દેવાના બાફવા. પછી કાંટો મૂકીને ઉપર આ રીતે કાણાવાળી ડીશ કે જાળી જે હોય તે રાખીને તેમાં થોડો થોડો કઠોળ આપણે મૂકી દેવાનો અને બાફી લેવાનું.
આ રીતે આપણે કઠોળને 10 મિનિટ બાફી લેવાના છે. મેં આમાં ચોળા નથી મૂક્યા. ચોળાનું મેં અલગથી શાક બનાવવા માટે પલાળ્યા હતા. તો તમે જોઈ શકો છો 10 મિનિટમાં આપણે કઠોળ સરસ બફાઈ ગયો છે. તો તમે જોઈ શકો છો 10 મિનિટમાં આપણે કઠોળ સરસ બફાઈ ગયો છે. તો હવે આપણે જે બાફેલા કઠોળ છે તેને એક પ્લેટમાં કાઢીને સલાડ બનાવશું. કઠોળમાં આપણે થોડું મીઠું નાખી દઈશું. થોડો આપણે મરીનો પાવડર નાખી દઈશું. સ્વાદ પ્રમાણે સંચળ નાખી દઈશું. તો હવે આપણે બધું મિક્સ કરી દઈશું. ઉપરથી થોડું તેલ નાખી દઈશું. પછી આપણે જે કટ કરેલા સફરજન છે તે નાખી દઈશું. પછી કાકડી નાખી દઈશું. પછી ટમેટા નાખી દઈશું. પછી દાડમ નાખી દઈશું. હવે આપણે કોથમીર નાખી દઈશું. તો તમે જોઈ શકો છો આપણું સલાડ તૈયાર છે. આ સલાડમાં તમે ગાજર પણ ખમણીને નાખી શકો છો, બીજા ફ્રૂટ પણ નાખી શકો છો. તો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ વિડીયોની પૂરી લખેલી રેસીપી તમને મારી વેબસાઇટની લિંક પર મળી જશે. આ હતી આપણી આજની રેસીપી. હવે મળીએ નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.